નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે સ્ટાન્ડર્ડ 8 સેમેસ્ટર 2 યુનિટ નંબર 2 એક્ટિવિટી નંબર 8 એક મસ્ત મજાની સ્ટોરી છે. ધ બબુલ ઇઝ બ્યુટીફુલ ઇઝન્ટ ઇટ. આ સ્ટોરી આપણે ભણીશું. There was a bubble tree in a forest. જંગલમાં એક બાવળનું ઝાડ હતું. It had straight branches. એને સીધી ડાળીઓ હતી. It had long white thorns at the base of each leaf tail. દરેકે દરેક પાંદડાના છેડા ઉપર સફેદ મોટા કોટા હતા. One day it looked at the leaves of other trees. એક દિવસે બાવળના ઝાડે બીજા ઝાડના પાંદડા તરફ જોયું. The leaves had different shapes, round, narrow and broad. બીજા ઝાડના જે પાંદડો હતો એ અલગ અલગ આકારના હતા, ગોળ, સોકળા, પહોળા. The bubble tree looked sadly at its leaves and thorns. બાવળનું ઝાડ એના પોતાના પાંદડા અને કોટાથી નારાજ હતું. It said to itself. એને પોતાની જાતે કહ્યું, My leaves are very small and unattractive. મારો પાંદડો બહુ નાનો અને અનાકર્ષક છે. They are not like the cute leaves of other trees. એ બીજા વૃક્ષોના જેવો સરસ મજાનો પાંદડો નથી. And I hate my thorns too. અને મને તો મારા કોટા પણ ગમતા નથી. વનદેવી heard બબુલ said words. વનદેવીએ બબુલના આ ઉદાસ શબ્દો સાંભળ્યા. She appeared before it and said. વનદેવી એની સમક્ષ હાજર થયો અને કહ્યું, ડિયર બબુલ, યુ લુક વેરી અપસેટ. અરે પ્રિય બબુલ એટલે કે પ્રિય બાવળના ઝાડ, તું તો બહુ ઉદાસ લાગે છે. બબુલ સેડ. બબુલે કહ્યું, ઓ યસ આઈ એમ. અરે હા, હું ઉદાસ છું. બટ વાય? આસ્કડ વનદેવી. વનદેવી પૂછ્યું કે કેમ? બિકોઝ આઈ ડોન્ટ લાઇક માય ટીની લીવ્સ. મને મારો નાનો પાંદડો ગમતો નથી. I shouldn't have golden leaves and no thorns at all. I should have golden leaves and no thorns at all. મારે સુવર્ણ પાંદડો જોઈએ છે ને કોટા તો જોઈતા જ નથી. I think you have excellent leaves and thorns to protect yourself, said વનદેવી. વનદેવીએ કહ્યું કે તારા જોડે બહુ સરસ મજાનો પાંદડો છે, તને રક્ષણ આપવા માટે કોટા પણ બરાબર છે. બટ આઈ શુડ બી ગુડ લુકિંગ ટુ. બાવળે કહ્યું કે પણ મારે તો સારું પણ દેખાવું છે. પ્લીઝ રિમૂવ માય થ્રોન્સ એન્ડ બ્લેસ મી વિથ ગોલ્ડન લીવ્સ. મારા કોટા દૂર કરો અને મને સુવર્ણ પાંદડો આપો. આવી બબુલના ઝાડે વિનંતી કરી. વનદેવી ટચડ ઇટ્સ ટ્રંક વિથ હર મેજિક સ્ટિક એન્ડ ડિસઅપિયર્ડ. વનદેવીએ જાદુઈ લાકડી વડે આ બાવળના ઝાડના થડને ટચ કર્યો. ધ નેક્સ્ટ મોર્નિંગ ધ લીવ્સ ઓફ બબુલ ટ્રી ચેન્જડ ઇન્ટુ શાઇનિંગ ગોલ્ડન લીવ્સ. બીજી જ સવારે આ બાવળના ઝાડનો બધો જ પાંદડો સોનાનો થઈ ગયો. ઇટ હેડ નો થ્રોન્સ એટ ઓલ. ને કોટા પણ ન હતા. ધ બબુલ ટ્રી લુકડ બ્યુટીફુલ. બબુલનું ઝાડ બહુ સુંદર લાગવા લાગ્યું. એન્ડ વેરી હેપી, અને ખુશ પણ હતું. બટ ઇટ્સ હેપીનેસ ડીડ નોટ લાસ્ટ લોંગ. પણ એનું આ સુખ, એની આ ખુશી બહુ લાંબો સમય ન રહી. સમ પીપલ પાસિંગ થ્રુ ધ ફોરેસ્ટ. કેટલાક લોકો આ જંગલ હતું એની બાજુમાં થઈને પસાર થયા. લુકડ એટ ધીસ વન્ડરફુલ ટ્રી. અને આ અદ્ભુત ઝાડને જોયું. ધે સો ધ ગોલ્ડન લીવ્સ. એમને આ સોનાના પાંદડો જોયો. એન્ડ સ્ટાર્ટેડ પ્લકિંગ ધેમ. અને તરત જ આ પાંદડાને તોડવાનું ચાલુ કરી દીધું.
ધ બબુલ ટ્રી બેગ્ડ. પેલું બાવળનું ઝાડ તો ભીખ માગવા લાગ્યું. પ્લીઝ ડોન્ટ ટેક માય ગોલ્ડન લીવ્સ. મહેરબાની કરીને મારો આ સોનાનો પત્તો તોડશો નહીં. આઈ લવ ધેમ. મને એ ખૂબ જ ગમે છે. અ મેન સેડ. એક માણસે કહ્યું, આઈ વિલ સેલ ધ લીવ્સ એન્ડ બાય થિંગ્સ ફોર માય ફેમિલી. હું આ સોનાનો પત્તો વેચીશ અને એનાથી મારા કુટુંબના માટે વસ્તુઓ ખરીદીશ. ધેન દે રેન અવે હેપીલી વિથ ઓલ ધ ગોલ્ડન લીવ્સ. એ લોકો બધો જ સોનાનો પત્તો લઈ અને ભાગી ગયા. ધ બબુલ ટ્રી લુકડ અગલી વિધાઉટ લીવ્સ. આ બાવળનું ઝાડ પત્તા વગરનું થઈ ગયું અને ખરાબ લાગવા લાગ્યું. ધ બબુલ ટ્રી સ્ટાર્ટેડ વીપિંગ. બાવળના ઝાડે રડવાનું ચાલુ કર્યું. આફ્ટર 3 days. 3 દિવસ પછી વનદેવી અપિયર્ડ અગેન એન્ડ સેડ. 3 દિવસ પછી વનદેવી ફરીથી એની સમક્ષ હાજર થયો અને કહ્યું, ડિયર બબુલ, વાય ડુ યુ લુક સો અપસેટ. અરે બાવળના ઝાડ, તું કેમ આટલું બધું ઉદાસ લાગે છે? વેર આર યોર ગોલ્ડન લીવ્સ. તારો સોનાનો પત્તો ક્યો ગયો? આઈ બ્લેસ્ડ યુ વિથ ગોલ્ડન લીવ્સ ડીડન્ટ આઈ. હું તને સોનાનો પત્તો આપ્યો હતો ને? યસ યુ ડીડ, બટ સમ પીપલ ટૂક અવે ઓલ માય ગોલ્ડન લીવ્સ. તમે મને આપ્યો હતો, પણ કેટલાક લોકો આ બધો જ સોનાનો પત્તો લઈ અને નાસી ગયા. નાઉ આઈ થિંક આઈ શુડ હેવ સ્પાર્કલિંગ ગ્લાસ લીવ્સ. હવે હું એવું વિચારું છું કે મને તમે ચળકતો કાચનો પત્તો આપો. દેવી, ડોન્ટ ફરગેટ ટુ રિમૂવ માય થ્રોન, સેડ ધ બબુલ ટ્રી. અને પાછું બબુલ ટ્રીએ બીજું કહ્યું, મારા કોટા દૂર કરવાનું તો ભૂલતો જ નહીં. સોરી, બટ આઈ ફીલ દેટ ઇટ મે બી રિસ્કી, સેડ વનદેવી. વનદેવી કહ્યું, મને માફ કરજે, પરંતુ મને તો એ બહુ રિસ્કી લાગે છે. ધેટ મે બી ટ્રુ, બટ ધ સ્પાર્કલિંગ ગ્લાસ લીવ્સ વિલ શાઇન ઇન ધ સનલાઇટ. એ સાચું છે, પરંતુ આ કાચનો જે પત્તો છે એ સૂર્યપ્રકાશમાં ચળકશે. આઈ વિલ લુક લાઇક અ ટ્રી ઓફ લાઇટ. હું જેમ લાઇટનું ઝાડ હોય ને એવું લાગીશ. પ્લીઝ ડુ ઇટ ફોર મી. મારા માટે એટલું કરો ને, રિક્વેસ્ટ ધ બબુલ ટ્રી. આવી વિનંતી બબુલ ટ્રીએ વનદેવી સમક્ષ કરી. ઓલ રાઇટ, એઝ યુ વિશ, સેડ વનદેવી. વનદેવી કહ્યું, ઓકે, બરાબર છે, જેવી તારી ઈચ્છા. ધ કાઇન્ડ વનદેવી ટચડ ધ ટ્રંક ઓફ ધ બબુલ ટ્રી. આ વનદેવીએ આ બબુલ ટ્રી જે હતી, એટલે કે આ બાવળનું ઝાડ હતું, એના થડને સ્પર્શ કર્યો. વન્સ અગેઇન વિથ હર મેજિક સ્ટિક. સ્પર્શ શાનાથી કર્યો? એમની જાદુઈ લાકડી વડે. ધ નેક્સ્ટ મોર્નિંગ ધ લીવ્સ ઓફ ધ બબુલ ટ્રી ચેન્જડ ઇન્ટુ સ્પાર્કલિંગ ગ્લાસ લીવ્સ. બીજા દિવસે સવારે એનો બધો જ પત્તો કાચનો પત્તો બની ગયો. અલાસ, ઇટ્સ હેપીનેસ ડીડ નોટ લાસ્ટ ધીસ ટાઈમ ટુ. આ વખતે પણ એનો આ આનંદ, એની આ ખુશી બહુ લાંબો સમય ના ચાલી. અ સ્ટોર્મી વિન્ડ સ્ટાર્ટેડ બ્લોઈંગ થ્રુ ધ ફોરેસ્ટ. જંગલમાં બહુ તોફાની પવન ફૂંકાયો. ઇટ બ્લ્યુ સો હાર્ડ ધેટ ઓલ ધ સ્પાર્કલિંગ ગ્લાસ લીવ્સ ઓફ ધ બબુલ ટ્રી બ્રોક ઇન્ટુ સ્મોલ પીસીસ. એટલો બધો તોફાની પવન હતો કે એનો બધો જ પત્તો એકબીજાની સામે ટકરાઈ અને તૂટી અને નીચે પડ્યો. ધ બબુલ ટ્રી વોઝ અગલી એન્ડ લીફલેસ વન્સ અગેઇન. ફરીથી બાવળનું ઝાડ એકદમ ગંદુ લાગવા લાગ્યું, પાંદડા વગરનું બની ગયું. ધ બબુલ ટ્રી વેપ્ટ લાઉડલી. આ વખતે બાવળના ઝાડે ઊંચું રડવાનું ચાલુ કર્યું. ધ સ્ટોર્મી વિન્ડ બ્રોક માય લીવ્સ, વોટ શેલ આઈ ડુ. પેલા તોફાની પવને મારો બધો પત્તો તોડી નાખ્યો, હવે હું શું કરું? ધ વનદેવી હર્ડ્સ ઇટ સોબ્સ એન્ડ અપિયર્ડ અગેઇન. વનદેવીએ એના રડવાના ડૂસકા સાંભળ્યા અને એની સામે હાજર થયો. વોટ હેપન્ડ અગેઇન? વાય આર યુ ક્રાઇંગ, સેડ વનદેવી. વનદેવી કહ્યું, શું થયું? તું કેમ રડી રહ્યું છે? ધ ક્રુઅલ વિન્ડ બ્રોક ઓલ માય ગ્લાસ લીવ્સ. આ તોફાની પવન, આ ક્રૂર પવને મારો બધો પત્તો તોડી નાખ્યો. નાવ આઈ મસ્ટ હેવ બ્રોડ એન્ડ સ્મૂથ ગ્રીન લીવ્સ. હવે મારે મોટો પહોળો અને એકદમ નરમ લીલો પત્તો જોઈએ છે. ઓનલી ધેન આઈ વિલ બી કન્ટેન્ટેડ એન્ડ હેપી.
પછી જ હું સંતુષ્ટ અને ખુશ થઈશ. આ રીતે બબૂલના ઝાડે કહ્યું. લેટ્સ ટ્રાય ધીસ ટાઈમ, સેડ વનદેવી, એન્ડ ગ્રાન્ટેડ બબુલ્સ વિશ. બબૂલના ઝાડે કહ્યું, ચાલો આ વખતે પણ જોઈ લઈએ. અને એ રીતે એની ઈચ્છા પૂરી કરી. ધ નેક્સ્ટ મોર્નિંગ ધ બબુલ ટ્રી હેડ બ્રોડ એન્ડ સ્મૂથ ગ્રીન લીવ્સ એન્ડ નો થ્રોન્સ. બીજી જ સવારે બબુલ ટ્રીનો બધો જ પત્તો મોટો, સ્મૂથ અને લીલો થઈ ગયો. કોટા પણ નહોતા. ઇટ વોઝ ફૂલ ઓફ જોય. ખૂબ આનંદિત થઈ ગયું. વાવ, વોટ બ્યુટીફુલ લીવ્સ આઈ હેવ. મારે કેટલો બધો સુંદર પત્તો છે. રોબર્સ વોન્ટ સ્ટીલ ધેમ. લૂંટારો એને ચોરી નહીં શકે. ધ ક્રુઅલ સ્ટ્રોંગ વિન્ડ કાન્ટ બ્રેક ધેમ. પેલો તોફાની પવન એને તોડી નહીં શકે. નવ આઈ વિલ બી હેન્ડસમ એન્ડ હેપી ફોર એવર. હવે હું હંમેશા માટે સારું લાગીશ અને ખુશ પણ રહીશ. ઓલ ઓફ અ સડન ધેર કેમ 3 goats. અચાનક ત્યાં 3 બકરીઓ આવી. ધે વર વેરી હંગ્રી. બકરીઓ બહુ ભૂખી હતી. તે શો ધ બ્રોડ એન્ડ સોફ્ટ ગ્રીન લીવ્સ ઓફ ધ બબુલ ટ્રી. આ બાવળનું ઝાડ, મોટા લીલા પત્તાવાળું બાવળનું ઝાડ આ બકરીઓ જોઈ ગઈ. દે રેન ટુ ઇટ. એ દોડીને એની તરફ આવી. એન્ડ સ્ટાર્ટેડ ઇટિંગ ઇટ્સ લીવ્સ. બાવળના આ પત્તો બકરીઓએ ખાવાનું ચાલુ કર્યું. ઉચ ઉચ, ગોડ્સ પ્લીઝ ડોન્ટ ઇટ માય લીવ્સ, ક્રાઇડ ધ બબુલ ટ્રી. બબૂલના ઝાડે ફરીથી બૂમો પાડીને કહ્યું, અરે બકરીઓ, મારો પત્તો ખાશો નહીં. ધ ગોડ્સ રિપ્લાઇડ. બકરીઓએ કહ્યું, વી આર વેરી હંગ્રી. અમે બહુ ભૂખી થઈ છીએ. યોર લીવ્સ આર વેરી ટેન્ડર એન્ડ ટેસ્ટી. તમારો પત્તો તો કેટલો કોમળ અને સ્વાદિષ્ટ છે. વી વિલ ઇટ ધેમ ઓલ. અમે એ બધો જ પત્તો ખાઈ જઈશું. ધ ગોડ્સ એટ અપ ઓલ ધ લીવ્સ ઓફ ધ બબુલ ટ્રી. બકરીઓ બાવળના ઝાડનો બધો જ પત્તો ખાઈ ગઈ. દે ફેલ્ટ હેપી એન્ડ કન્ટેન્ટેડ. એ બહુ ખુશ અને સંતુષ્ટ લાગતી હતી. ધ બબુલ ટ્રી વોઝ ઇન ટીયર્સ અગેઇન. બાવળનું ઝાડ ફરીથી રડવા લાગ્યું. ઇટ ક્રાઇડ લાઉડલી. આ વખતે તો એ બહુ જ રડતું હતું. ઓ વનદેવી, પ્લીઝ સેવ મી. અરે વનદેવી, મને બચાવો. વનદેવી અપિયર્ડ અગેઇન વિથ અ સ્માઇલ ઓન હર ફેસ. હસતો હસતો વનદેવી એની સમક્ષ હાજર થયો. ઓ ડિયર બબુલ, આઈ ગ્રાન્ટેડ ઓલ યોર વિશીસ. અરે બબુલ, હું તારી બધી ઈચ્છાઓ પૂરી કરી. બટ સ્ટીલ યુ આર નોટ હેપી એન્ડ સેટિસ્ફાઈડ. હજી તું ખુશ નથી, હજી તું સંતુષ્ટ નથી. નાઉ આઈ વિલ ગીવ યુ ધ લાસ્ટ ચાન્સ. હવે હું તને છેલ્લી તક આપું છું. ટેલ મી વોટ ડુ યુ વિશ. મને કહી દે, શું ઈચ્છા છે તારી? ધ બબુલ સે ટુ ધ વનદેવી. બાવળના ઝાડે વનદેવીને કહ્યું, નાઉ આઈ હેવ લર્ન્ટ અ લેસન. હવે હું સાચો પાઠ ભણ્યો. આઈ ડોન્ટ વોન્ટ માય ગોલ્ડન લીવ્સ, ગ્લાસ લીવ્સ ઓર બ્રોડ સોફ્ટ લીવ્સ. હવે મારે સોનાનો પત્તો, કાચનો પત્તો કે મોટો કોમળ પત્તો નથી જોઈતો. આઈ વોન્ટ ટુ બી અ રિયલ બબુલ ટ્રી. હું ખરેખર સાચું, વાસ્તવિક, જેવું હતું એવું જ બબુલ ટ્રી બનવા માગું છું. પ્લીઝ ગીવ મી બેક માય લીવ્સ એન્ડ લોંગ વ્હાઇટ થ્રોન્સ. મહેરબાની કરીને મારો જે નાનો પત્તો હતો એ અને મને મારા જે સફેદ કોટા હતા એ પાછા આપો. આઈ વિલ બી ઓલવેઝ હેપી એન્ડ કન્ટેન્ટેડ વિથ ધેમ. હું એની સાથે જ હંમેશા ખુશ અને સંતુષ્ટ રહીશ. ધ વનદેવી ગેવ ઇટ બેક ઇટ્સ સ્મોલ ગ્રીન લીવ્સ એન્ડ થ્રોન્સ. વનદેવીએ એનો નાનો લીલો પત્તો અને કોટા પાછા આપ્યા. ધેન ધ બબુલ ટ્રી સ્ટૂડ હેપીલી ઇન ઇટ્સ ઓરિજિનલ એવર ગ્રીન ડ્રેસ ફોર એવર. અને ત્યારથી આ બાવળનું ઝાડ એના એ જ લીલા રૂપમાં આજ દિન પર્યંત ઊભું છે. હસતું